મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ સાળંગપુર ખાતે કષ્ટભંજન હનુમાન મંદિરના દર્શન પૂજા અર્ચના કરી ગુજરાત કોરોનામુક્ત બને તે માટે પ્રાર્થના કરી આશીર્વાદ મેળવ્યા. મુખ્યમંત્રીશ્રીએ મારુતિ યજ્ઞમાં ભાગ લઈ ગુજરાત દિવ્ય ભવ્ય બને અને ચાલુ વર્ષે ચોમાસું સારું રહે એવી કામના કરી. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ આજે સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ મંદિર ખાતે દર્શન કરી ગુજરાત કોરોનામુક્ત થાય તે માટે પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રીએ મારુતિ યજ્ઞમાં ભાગ લઈ ગુજરાત દિવ્ય અને ભવ્ય બને તેમ જ આગામી ચોમાસું સારું રહે તેવી કામના કરી હતી. આ અવસરે મુખ્યમંત્રીએ વિવેકસાગર સ્વામી અને હરિપ્રકાશ સ્વામી સહિતના અન્ય સંતોના આશીર્વચન પ્રાપ્ત કર્યા હતા. મુખ્યમંત્રીએ મંદિરના પ્રાંગણમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી સાથે ઉર્જામંત્રી સૌરભભાઈ પટેલ, ગઢડાના ધારાસભ્ય આત્મારામભાઈ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના પદાધિકારીઓ તેમજ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, રેન્જ આઈજી, જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના અધિકારીઓ તથા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સહજાનંદ સ્વામી મહારાજ જય ભારત માતા કી જય. આવતીકાલથી અષાઢી બીજનું અષાઢ મહિનાનું શરૂઆત થઈ છે અને આજના પવિત્ર દિવસે કષ્ટભંજન દેવ હનુમાન દાદાના દર્શનાર્થે અને યજ્ઞની પૂર્ણાહુતિમાં હાજરી આપી છે. ભગવાનને પ્રાર્થના કરી છે કે આપ ગુજરાતમાં બિરાજમાન છો ત્યારે ગુજરાત જલ્દી કોરોના મુક્ત બને. ગુજરાતના ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે, ખૂબ વરસાદ વરસે અને ગુજરાતનો વિકાસ ખૂબ આગળ વધે, તમામ ગુજરાતીઓ સુખી સમૃદ્ધ બને તેવી પ્રાર્થના કરી છે. અને અવારનવાર વખતો વખત સારંગપુરમાં હનુમાન દાદાના આશીર્વાદ લેવા માટે આવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આજે પણ પ્રાર્થના કરી છે, વંદન કર્યા છે, આશીર્વાદ માંગ્યા છે અને વૃક્ષારોપણ 10,000 વૃક્ષો એ લોકો આજથી વાવવાનું શરૂ કરે છે ત્યારે આ કાર્યક્રમમાં મેં હાજરી આપી છે.